हेलो फ्रेंड्स, स्वागत है तमारू श्रीजी क्लासीसना यूट्यूब चैनल में। आजना विडियो में આપણે EBC में जे GTU में 4 मार्कना प्रश्न पूछाय छे तेना विषे चर्चा करीशुं। આગળના વિડિયોમાં EBC ના બે વિડિયો અપલોડ કરવામાં આવ્યા છે, તેમાં 2 માર્કના અને 3 માર્કના પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી છે, જે વિડિયો જોઈ લેવા વિનંતી। प्रश्न नंबर 1, लिफ्ट माटे वपराता सेफ्टी डिवाइसना नाम आपो। એટલે કે लिफ्ट माटे કયા પ્રકારના સેફ્ટી ડિવાઇસ વપરાય છે। આ જે પ્રશ્નો છે એ બધા જ GTU માં પૂછાઈ ગયેલા પ્રશ્નો છે, માટે બધા જ પ્રશ્નો તૈયાર કરવા અને જે પ્રશ્ન કમ્પલસરી તૈયાર કરવાનું હશે કે જેના પૂછવાના ચાન્સીસ વધારે હોય એ હું તમને સ્પેશિયલી વિડિયોમાં કહીશ કે આ પ્રશ્ન તમારે તૈયાર કરવાનો જ છે, એટલે વિડિયો ધ્યાનથી જોતા રહેજો। લિફ્ટમાં સેફ્ટી ડિવાઇસ વપરાય છે ઇલેક્ટ્રોમિકેનિકલ બ્રેક, પછી કાર સ્વિચ, लिफ्ट लॉक, स्टॉप लिमिट स्विच, ओवर ट्रावेल लिमिट स्विच, ओवर स्पीड मेकेनिज्म, प्रोग्रेसिव सेफ्टी गियर्स, बफर्स, ओवरलोड डिवाइस, डोर प्रोटेक्टिव सिस्टम, इमरजेंसी स्टॉप वॉच, इमरजेंसी अलार्म स्विच, एंटी ग्रेस लॉक डिवाइस, पीट सेफ्टी स्विच, फाइटर सर्विस डिवाइस અને एक्शन ट्यूब। આ બધા જ પ્રકારના જે સેફ્ટી સિસ્ટમ છે તેમાં ઇન્સ્ટોલ કરવામાં આવે છે। જેટલા પણ તમને યાદ રહે એટલા તમે લખી શકો છો, પણ મેક્સિમમ 12 નામ તૈયાર કરવાનો ટાર્ગેટ રાખવાનો। એના પછીનો પ્રશ્ન, એસ્કેલેટર સમજાવો અને તેના સેફ્ટી ડિવાઇસ લખો। એટલે કે એસ્કેલેટર શું છે અને તેના સેફ્ટી ડિવાઇસ લખવાના છે। તો એસ્કેલેટર એ એક મૂવિંગ સ્ટેરકેસ કન્વેયર ટ્રાન્સપોર્ટ ડિવાઇસ છે જે પેસેન્જરોને એક ફ્લોરથી બીજા ફ્લોર સુધી લઈ જાય છે। એસ્કેલેટર સમજવું હોય તો મોલમાં જે આપેલું હોય છે તેને આપણે એસ્કેલેટર કહેવામાં આવે છે। આ એની ફિગર છે, ફિગર પણ ખાસ તૈયાર કરવી કે જેથી ફિગર ડ્રો કરશો તો તમને સારા એવા માર્ક મળશે। આ જે ઇન્ડિકેશન કરેલું છે એનો ફ્લોર લેવલ છે, ઉપરનો જે ફ્લોર હોય તેનો ફ્લોર લેવલ, આ છે અપર લેવલ, અહીંયા છે લોઅર લેવલ, એટલે કે ઉપરના ભાગમાં જે વોલ ટાઈપનું બનાવેલું હોય છે તે, અને આ નીચેના ટાઈપમાં અહીંયા બ્લુ સ્ટ્રેડ આપેલું છે, હેન્ડ રેલ છે, હેન્ડ રેલ એટલે જે બેલેન્સ માટે સાઈડ પર હોય છે તે। એના પછી અપર ઇક્વિપમેન્ટ રૂમ, એટલે કે અહીંયા જે ઇક્વિપમેન્ટ હશે તેના માટેનો રૂમ, સપોર્ટ એનો છે, પછી અહીંયા ડ્રીપ પાન આપેલું છે, એના પછી નીચે છે લોઅર ઇક્વિપમેન્ટ રૂમ। એટલે આ રીતે અહીંયા એસ્કેલેટરની આકૃતિ આપેલી છે। તમે સિમ્પલ મેઇન કમ્પોનન્ટ પણ પહેલા તૈયાર કરીને ડ્રો કરી નાખો તો પણ વાંધો આવે નહીં, પછી જ આ બધા ઇક્વિપમેન્ટને તૈયાર કરવાનો। સૌથી પહેલો ટાર્ગેટ એટલો રાખવાનો કે આ જે નીચેનું બોક્સ છે એ અને આ જે એસ્કેલેટર છે એ તૈયાર થઈ જવું જોઈએ। અહીંયા તમે સર્કલ બતાવી અને આને જોઈન્ટ કરી અને બતાવી દેવાનું કે અપર ઇક્વિપમેન્ટ રૂમ અને લોઅર ઇક્વિપમેન્ટ રૂમ। એક્ઝેક્ટ ડ્રો નહીં કરો તો પણ અડધો માર્ક કપાશે, પણ એનાથી વધારે કપાય નહીં। એટલે મેઇન વસ્તુ અને બધા નામ આવવા જોઈએ। એના પછી એસ્કેલેટરના મુખ્ય કમ્પોનન્ટ કયા કયા છે? તેના મુખ્ય કમ્પોનન્ટ છે લેન્ડિંગ પ્લેટફોર્મ, ટ્રસ, પછી જે ટ્રેક્સ છે, હેન્ડ રેલ એ કીધું એ પ્રમાણે તમને ડ્રાઇવ સિસ્ટમ કે શેની મદદથી ડ્રાઇવ કરવામાં આવે છે, બેલ સ્ટ્રેડ એ પણ તમને બતાવ્યું, ઓટો લુબ્રિકેશન સિસ્ટમ એટલે કે જો કંઈ ઘસારો થાય તો પોતાની જાતે જ લુબ્રિકેશન સિસ્ટમમાં એપ્લાય કરે છે, બ્રેકિંગ સિસ્ટમ, બંધ ક્યારે થવું, સેફ્ટી ડિવાઇસ કયા કયા પ્રકારના સેફ્ટી ડિવાઇસ છે, અને ઇલેક્ટ્રિકલ અને કંટ્રોલ સિસ્ટમ એટલે કે જેનું કંટ્રોલિંગ સિસ્ટમ હોય છે તે। એસ્કેલેટરમાં વપરાતા સેફ્ટી ડિવાઇસના નામ કયા કયા છે? તો એ નામ નીચે મુજબ છે કે બ્રોકન સ્ટેપ ચેન ડિવાઇસ, કોમ્બ સ્ટેપ ઇમ્પેક્ટ ડિવાઇસ, સ્ટેપ લેવલ ડિવાઇસ, પછી સર્કિટ એબ્સ્ટ્રક્શન ડિવાઇસ, મિસિંગ સ્ટેપ ડિવાઇસ, હેન્ડરેલ એન્ટ્રી ડિવાઇસ, બ્રોકન હેન્ડરેલ ડિવાઇસ, હેન્ડરેલ સ્પીડ ડિવાઇસ। એટલે કે જે સરખા નામ હોય એ સૌથી પહેલા તૈયાર કરવાનું કામ કરજો। પછી છે રિવર્સ સ્ટોપ ડિવાઇસ, થર્મલ ઓવરલોડ રિલે, મિકેનિકલ સેફ્ટી ડિવાઇસ અને પાઉલ બ્રેક સ્લેશ સ્ટેપ ચેઇન લોડિંગ ડિવાઇસ। તો આ પ્રકારે અલગ અલગ પ્રકારના સેફ્ટી ડિવાઇસ પણ વપરાય છે। અહીંયા આ થિયરીમાં તમારે નામ જ લખવાના છે, એટલે આમાં સમજવા જેવું કશું નથી, પરંતુ ખાલી જે નામ છે બધા તૈયાર કરવાના છે। સિક્વન્સમાં તૈયાર કરશો તો જલ્દી રહેશે, એના ગ્રુપ બનાવજો
કે જેવી રીતે અહીંયા વાત કરીએ આપણે તો કે હેન્ડરેલ એન્ટ્રી ડિવાઇસ, પછી બ્રોકન હેન્ડરેલ, પછી હેન્ડરેલ સ્પીડ ડિવાઇસ, તો આ 3 નામ એક સાથે તૈયાર કરો તો જલ્દી યાદ રહેશે. એટલે એ રીતે મને તૈયાર કરવાનું ટાર્ગેટ રાખશે. ઉપરના 3 છે બ્રોકન સ્ટેપ ચેન ડિવાઇસ, કોમ સ્ટેપ ઇમ્પેક્ટ ડિવાઇસ અને સ્ટેપ લેવલ ડિવાઇસ. તો આ રીતે જે સિક્વન્સમાં નામ તૈયાર થતા હોય એ પહેલા તૈયાર કરવા. એના પછી બીજો બહુ જ અગત્યનો પ્રશ્ન છે, લાઈફના બચાવ માટે ELCB કઈ રીતે મદદરૂપ થાય છે, એટલે કે અર્થ લીકેજ સર્કિટ બ્રેકર કઈ રીતે કામ કરે છે. આ પ્રશ્ન GTUના સંદર્ભમાં બહુ જ ઘણો જ મહત્વનો છે, કેમ કે પૂછવાના ચાન્સીસ ઘણા વધારે હોય છે. પાવર સિસ્ટમ એન્જિનિયર જનરેટરની સ્ટેબિલિટી માટે જનરેટરના ન્યુટ્રલને ગ્રાઉન્ડ કરે છે. તેથી અર્થ એક ઇલેક્ટ્રોડની જેમ કાર્ય કરે છે. આપણને ખ્યાલ હોય તો આપણે જો સપોઝ ડેલ્ટા સ્ટાર ટ્રાન્સફોર્મર વાપરતા હોય તો ટ્રાન્સફોર્મરનો જે ન્યુટ્રલ ટર્મિનલ હોય એને આપણે ગ્રાઉન્ડ કરી દઈએ છીએ. તો એ જે આપણે ગ્રાઉન્ડ કરીએ છીએ એના કારણે એ એક ઇલેક્ટ્રોડની જેમ કાર્ય કરે છે. અહીંયા આવું સમજાવવામાં આવ્યું છે. ફરીથી સમજો કે સપોઝ સ્ટાર કનેક્શન હોય તો સ્ટાર કનેક્શનમાં 3 ફેઝ હોય અને એક ન્યુટ્રલ હોય, તો એ ન્યુટ્રલને આપણે ગ્રાઉન્ડ કરીએ છીએ, તેથી અર્થ એક ઇલેક્ટ્રોડની જેમ કાર્ય કરે છે. હવે જ્યારે વ્યક્તિ લાઈવ વાયરને ટચ કરે છે ત્યારે તેને શોક લાગે છે. જ્યારે ઇન્સ્યુલેશન ખરાબ થઈ જાય છે ત્યારે મેટલ ફ્રેમ જે લાઈવ સપ્લાયના કોન્ટેક્ટમાં આવી શકે છે, જો તેને અર્થ કરવામાં ન આવે તો શોક લાગે છે. આમ ન થાય તે માટે ELCB પ્રોવાઈડ કરવામાં આવે છે. હવે સિમ્પલ વાત કરીએ તો કોઈ એક મોટર હોય કે જેની આજુબાજુ આપણે મેટલની ફ્રેમ લગાવેલી હશે. હવે જો એને સમજીએ તો આ રીતે કે કોઈક એક મોટર છે, મોટરની આજુબાજુ આપણે મેટલની ફ્રેમ લગાવેલી છે. હવે માની લઈએ કે જ્યારે આપણે ELCB એટલે કે અર્થ લીકેજ સર્કિટ બ્રેકર લગાવ્યું ના હોય ત્યારે શું થશે, તો મોટરનો જો કોઈ ઇન્સ્યુલેશન ખરાબ થશે, વાઇન્ડિંગનું ઇન્સ્યુલેશન ખરાબ થશે અને એ ઇન્સ્યુલેશન જ્યારે એની મેટલ ફ્રેમના ટચમાં આવશે તો મેટલ ફ્રેમમાંથી કરંટ પસાર થવાનો ચાલુ થશે. મેટલ ફ્રેમમાંથી કરંટ પસાર થશે એ દરમિયાન જો કોઈ મનુષ્ય તેને અડે તો એમાંથી કરંટ પસાર થશે અને એને શોક લાગશે. પરંતુ જ્યારે ELCB પ્રોવાઈડ કર્યું ના હોય ત્યારે ધ્યાન રાખજો કે જ્યારે ELCB પ્રોવાઈડ ના કર્યું હોય ત્યારે એમાંથી કરંટ પસાર થશે. પરંતુ જો તમે અહીંયા અર્થ લીકેજ સર્કિટ બ્રેકર પ્રોવાઈડ કરેલું હશે તો શું થશે, તો જે પણ કરંટ હશે એ બધો જ કરંટ ક્યાં ટ્રાન્સફર થશે, તો જમીનમાં ટ્રાન્સફર થશે. કેમ કે અહીંયા તમે ગ્રાઉન્ડ પ્રોવાઈડ કરેલું હશે. એટલા માટે અહીંયા ગ્રાઉન્ડ પ્રોવાઈડ કરેલું હશે, એટલા માટે શોક પણ લાગે નહીં. તો આ રીતે ELCB પ્રોટેક્શન પ્રોવાઈડ પૂરું કરે છે. એના પછી સમજીએ તો પરંતુ આ પ્રકારના પ્રોટેક્શનના કારણે ઓવરલોડ અને MCBના ટ્રિપિંગનો પ્રોબ્લેમ થાય છે. તેથી કરંટ ઓપરેટેડ અર્થ લીકેજ સર્કિટ બ્રેકરનો ઉપયોગ જ્યારે ઓપરેટિંગ કરંટ અને અર્થ લૂપ ઇમ્પિડન્સનો ગુણાકાર 40 વોલ્ટ કે તેનાથી ઓછો હોય ત્યારે થાય છે. એટલે કે જ્યારે ઉપર ડિસ્કસ કર્યું એ પ્રમાણે તમે જો વાપરો તો તમારે ઓવરલોડ અને MCBના ટ્રિપિંગના પ્રોબ્લેમ થાય છે. માટે શું કરીએ છીએ તો કે કરંટ ઓપરેટેડ અર્થ લીકેજ સર્કિટ બ્રેકરનો ઉપયોગ એટલે કે કરંટથી ઓપરેટ થતા અર્થ લીકેજ સર્કિટ બ્રેકરનો ઉપયોગ ક્યારે કરવાનો, તો કે જ્યારે ઓપરેટિંગ કરંટ અને અર્થ લૂપ ઇમ્પિડન્સનો ગુણાકાર 40 વોલ્ટ કે તેનાથી ઓછો હોય ત્યારે જ તેનો ઉપયોગ કરવો. કોઈપણ મેટલ ફ્રેમના વોલ્ટેજ 40 વોલ્ટથી વધારે હોય તો ભયજનક છે. એટલે કે 40 વોલ્ટથી કોઈપણ મેટલ ફ્રેમ હોય એના વોલ્ટેજ 40 વોલ્ટથી વધશે તો એ શું હશે, ભયજનક છે. માટે ત્યારે તો આપણું જે સર્કિટ બ્રેકર હોય એ ટ્રીપ થવું જોઈએ. જ્યારે વ્યક્તિની બોડીમાંથી 30 મિલી એમ્પિયર કરંટ 1 સેકન્ડ માટે પસાર થાય તો શ્વાસોશ્વાસની મુશ્કેલી થાય છે. અહીંયા એક લિમિટ આપેલી છે, વેલ્યુ આપેલી છે કે 30 મિલી એમ્પિયર જો 1 મિનિટ સુધી પસાર થાય મનુષ્યના શરીરમાંથી તો તેમાં શ્વાસોશ્વાસની મુશ્કેલી પડે છે. અને જો 100 મિલી એમ્પિયર લીકેજના કરંટે આગ લાગી શકે છે. 100 મિલી એમ્પિયર જેટલો લીકેજ કરંટ પસાર થાય તો આગ લાગે છે. અને 100 મિલી એમ્પિયર કરંટ પસાર થાય તો લોસ કેટલો થાય, તો 100 મિલી એમ્પિયર ગુણ્યા 240 વોલ્ટ, તો જવાબ આવશે 240. અહીંયા મિલી એટલે 10⁻³ તમે કરશો તો જવાબ થશે 24 વોટ.
એટલો પાવર લોસ થાય છે. તો ELCB નો ઉપયોગ વોટર હીટર, વોશિંગ મશીન, પંપ સેટ, લિફ્ટ વગેરેમાં થાય છે. એટલે પ્રશ્ન તૈયાર કરતી વખતે ધ્યાન રાખજો અને આ જે અમુક મુદ્દા છે, આ છેલ્લા બે મુદ્દા એ ખાસ ધ્યાનમાં લેજો અને આ એક્ઝામમાં કમ્પલસરી લખજો. આ મુદ્દો પણ લખવાનો રહેશે. આગળના મુદ્દામાં તમને સમજાવ્યું છે કે ELCB કઈ રીતે મદદરૂપ થાય છે. જો તમે ELCB ના પ્રોવાઈડ કરેલું હોય તો મેટલ ફ્રેમનો કરંટ હોય એ મનુષ્યના શરીરમાંથી જાય એટલે શોક લાગે. જો તમે ELCB પ્રોવાઈડ કરેલું હોય તો કરંટ જમીનમાં ટ્રાન્સફર થાય એટલે એવા ટાઈમે જો મનુષ્ય અડકશે તો કરંટ લાગે નહીં. હવે એનાથી કઈ તકલીફ થાય તો ઓવરલોડ અને MCB ટ્રિપિંગની તકલીફ થાય. માટે એને સેટ કરવામાં આવે છે કે જે કરંટ છે, ઓપરેટિંગ કરંટ અને અર્થનો લૂપ ઇમ્પિડન્સ 40 વોલ્ટ કે તેનાથી ઓછો હોય ત્યારે જે ઓપરેટ થાય છે. એના પછીનો પ્રશ્ન, MCB ની રચના અને કાર્ય સમજાવો. MCB એ એક ઇલેક્ટ્રોમિકેનિકલ ડિવાઇસ છે જે સર્કિટને નોર્મલ તેમજ એબનોર્મલ કન્ડિશનમાં ઓન અને ઓફ કરી શકાય છે. નોર્મલ એટલે કે જે સામાન્ય કન્ડિશન હોય તે, અને એબનોર્મલ એટલે કે ફોલ્ટ થાય ત્યારે બંનેમાં તે કામ કરે છે. તેથી MCB ને સ્મોલ સર્કિટ બ્રેકર પણ કહેવામાં આવે છે. MCB ની રચના અને કાર્ય. તો MCB નો ઉપયોગ ઓવરલોડ પ્રોટેક્શન માટે થાય છે. ધ્યાન રાખજો, MCB નો ઉપયોગ ક્યારે થાય છે? ઓવરલોડ પ્રોટેક્શન માટે. હવે એના કન્સ્ટ્રક્શનની વાત કરીએ તો MCB માં બે બાયમેટાલિક સ્ટ્રીપનો ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે સ્ટ્રીપમાંથી સેટ કરંટ કરતાં વધારે કરંટ પસાર થાય છે ત્યારે ટ્રીપ મિકેનિઝમ ઓપરેટ થાય છે અને મેઇન કોન્ટેક્ટ ઓપન થાય છે. ધ્યાન રાખજો, બાયમેટાલિક સ્ટ્રીપ એટલે એવી સ્ટ્રીપ હશે કે જો તેમાંથી વધારે કરંટ પસાર થશે તો તે જે સ્ટ્રીપ હશે તે સ્ટ્રીપનું ડિફોર્મેશન થશે એટલે એ સ્ટ્રીપ વળશે, તેના કારણે કોન્ટેક્ટ ઓપન થાય છે. અને MCB બે બાયમેટાલિક સ્ટ્રીપનો ઉપયોગ કરવામાં આવે છે. માટે જ્યારે સ્ટ્રીપમાંથી સેટ કરંટ કરતાં વધારે કરંટ પસાર થાય ત્યારે ટ્રીપ મિકેનિઝમ ઓપરેટ થાય છે અને મેઇન કોન્ટેક્ટ ઓપન થાય છે. જ્યારે શોર્ટ સર્કિટ થાય છે ત્યારે નોર્મલ કરંટ કરતાં વધારે કરંટનું વહન થાય છે. ઇલેક્ટ્રોમેગ્નેટિક રિલે આ કરંટને સેન્સ કરે છે. આપણા પાવર સિસ્ટમમાં સેન્સ કરવાનું કામ કોણ કરે? તો રિલે. અને આર્મેચર મારફતે ટ્રીપ મિકેનિઝમ ઓપરેટ થાય છે અને મેઇન કોન્ટેક્ટ ઓપન થાય છે. શોર્ટ સર્કિટ થાય એટલે રેટિંગ કરતાં વધારે કરંટ પસાર થાય. વધારે કરંટ પસાર થશે એટલે રિલે એને સેન્સ કરશે અને જે ટ્રીપ મિકેનિઝમ છે એ આર્મેચર મારફતે ઓપન થશે. MCB નું ટ્રીપ મિકેનિઝમ ઝડપથી ઓપરેટ થાય છે તે રીતે ડિઝાઇન કરવામાં આવે છે. એટલે કે જેમ બને તેમ જલ્દી એને જે ફોલ્ટી ભાગ હોય એને સર્કિટમાંથી ડિસ્કનેક્ટ કરવા માટે. કોઈ પણ પ્રોટેક્ટિવ સિસ્ટમ હોય તેનું જે મિકેનિઝમ હોય એ જલ્દીથી ઓપરેટ થાય તેવું હોવું જોઈએ. MCB ના કોન્ટેક્ટ ઉપર સિલ્વર ગ્રેફાઇટનું કોટિંગ કરવામાં આવે છે, એટલે કે લેયર ચડાવવામાં આવે છે. MCB સામાન્ય રીતે રેટેડ કરંટના 1.25 કરંટે ઓપરેટ થાય છે. ધ્યાન રાખજો, MCB સામાન્ય જે નોર્મલ કરંટ હોય એના રેટિંગ કરતાં 1.25 ગણો કરંટ થાય ત્યારે ઓપરેટ થાય છે. MCB નો મુખ્ય ફાયદો એ છે કે એકવાર ઓપરેશન પછી સહેલાઈથી રીસેટ કરી શકાય છે. હાલમાં આપણે ઘરમાં MCB નો જ ઉપયોગ કરીએ છીએ. અહીંયા તમને સમજાય ફિગર આપવામાં આવી છે. સિંગલ ફેઝ સપ્લાય છે. સિંગલ ફેઝ સપ્લાયની જોડે ટ્રીપ મિકેનિઝમ આપેલું છે. અહીંયા થર્મલ સ્ટ્રીપ છે, મેગ્નેટિક સ્ટ્રીપ છે અને લોડ આપવામાં આવેલો છે. થર્મલ સ્ટ્રીપ છે એ જ્યારે પણ રેટિંગ કરતાં વધારે કરંટ પસાર થાય ત્યારે શું થશે? જે બાયમેટાલિક સ્ટ્રીપ છે બેન્ડ થશે અને એ સિગ્નલ થર્મલ મિકેનિઝમને આપશે અને થર્મલ મિકેનિઝમ કોન્ટેક્ટ જે છે એને ઓપન કરી દેશે. તો આ રીતે આપણી MCB કામ કરે છે. આ પ્રશ્ન GTના સંદર્ભમાં ઘણો મહત્વનો છે, તેથી એનો ડાયાગ્રામ અને બંને જ ખાસ તૈયાર કરવો. એના પછીનો પ્રશ્ન, ફાયર એલાર્મ સર્કિટ દોરો અને સમજાવો. આ પ્રશ્ન પણ GTમાં ઘણીવાર પૂછાય છે કે ફાયર એલાર્મ સર્કિટ ડ્રો કરો અને સમજાવો. સૌથી પહેલા એની ફિગર તૈયાર કરીશું. એ બરાબર શું છે? તો રિંગ બેલના કોન્ટેક્ટ. સામાન્ય રીતે આ કોન્ટેક્ટ ઓપન હોય છે. એ બરાબર છે એ બેલના કોન્ટેક્ટ છે અને સામાન્ય રીતે ઓપન હોય છે. એ જ પ્રમાણે બી બરાબર શું છે? તો બી બરાબર રિલે સર્કિટના કોન્ટેક્ટ. સામાન્ય રીતે એ ક્લોઝ કન્ડિશનમાં હોય છે.
સી એ રીસેટ બટન છે અને એસ એ મેઇન સ્વિચ છે. એલાર્મ સર્કિટના કોલ પોઈન્ટ 1 2 3 n છે. તો મલ્ટી સ્ટોરી બિલ્ડિંગમાં દરેક ફ્લોર પર ફાયર એલાર્મ રાખવામાં આવે છે. કોલ પોઈન્ટની સંખ્યા બિલ્ડિંગમાં આવેલા ફ્લોરની સંખ્યા જેટલી હોય છે. જ્યારે આગ લાગે છે ત્યારે એ ફ્લોર પર રહેલો કોલ પોઈન્ટ ઓપરેટ થવો જોઈએ. અહીંયા જે પણ વસ્તુ બતાવવામાં આવી છે તેનું ઇન્ડિકેશન આપેલું છે કે એ કોનું છે, તો બેલનો કોન્ટેક્ટ છે. બી રિલેનો કોન્ટેક્ટ છે. સી તો સી જે છે એ આપણું શું છે, રીસેટ બટન છે જેની મદદથી રીસેટ કરી શકાય. એસ એ મેઇન સ્વિચ છે. અહીંયા 1 2 3 કોલ પોઈન્ટ આપેલા છે, એટલે કે જેટલા માળની બિલ્ડિંગ હોય એટલા માળના તમે અહીંયા સેટ કરી શકો છો. એના ઉપરાંત એક બેટરી પણ યુઝ કરવામાં આવી છે. ફિગર તૈયાર કરશો તો ફિગર પરથી આટલી વસ્તુ સરળતાથી લખી શકાય. બેટરીનો એક ટર્મિનલ કોની સાથે જોઈન્ટ કરેલો છે, તો રિલે સાથે જોઈન્ટ કરેલો છે. હવે ફાયર એલાર્મ સર્કિટમાં બેટરીને ફ્રિકવન્ટલી અને રેગ્યુલરલી ચેક કરવામાં આવે છે, જેથી જ્યારે જરૂર પડે ત્યારે બેટરી વર્કિંગ કન્ડિશનમાં હોય છે. અને જો બેટરી વર્કિંગ કન્ડિશનમાં ન હોય તો જાનમાલનું નુકસાન થાય છે. ધ્યાન રાખજો, બેટરીને રેગ્યુલરલી ચેક કરવી પડે છે. જો વર્કિંગ કન્ડિશનમાં નહીં હોય બેટરી તો એનાથી શું થશે, તો એલાર્મ વાગશે નહીં, અને એલાર્મ નહીં વાગે તેના કારણે શું થશે, તો જાનમાલનું નુકસાન થાય છે. ફાયર એલાર્મની વાત કરી છે એટલે એ શું, જ્યારે આગ લાગે તેની વિશે આપણને માહિતી આપે છે. વર્કિંગ બુકમાં નથી આપ્યું અને અહીંયા પણ લખ્યું નથી, પણ સમજવું હોય તો એવી રીતે સમજી શકાય કે જ્યારે આ સ્વિચ ક્લોઝ હશે ત્યારે કરંટ આ રીતે પસાર થશે. પોઝિટિવ ટર્મિનલમાંથી નીકળી એના કોલ પોઈન્ટમાં જશે. કોલ પોઈન્ટમાંથી રીસેટ બટન થ્રુ એના રિલે કોઇલમાં જશે. હવે રિલેમાંથી કરંટ પસાર થવાના કારણે મેગ્નેટિક ફિલ્ડ ઉત્પન્ન થશે અને આ જે પ્લંગર છે એ બી પોઝિશન પર જ રહેશે. ધ્યાન રાખજો, અહીંયા આપણે લખેલું છે કે બી શું છે, તો બી જે રિલેના કોન્ટેક્ટ છે એ સામાન્ય રીતે કઈ કન્ડિશનમાં હોય છે, તો સામાન્ય રીતે ક્લોઝ કન્ડિશનમાં જ હોય છે, ક્લોઝ હોય છે. એટલે સમજો કઈ રીતે કામ કરશે. તો શરૂઆતમાં જ્યારે આ સ્વિચ ક્લોઝ હશે તો હું જે પ્રમાણે પાથ બતાવું એ પ્રમાણે ધ્યાનમાં રાખજો. આ સ્વિચને ક્લોઝ સમજવી. તો જે કરંટ હશે એ પોઝિટિવ ટર્મિનલમાંથી નીકળી આ રીતે કોલ પોઈન્ટમાં જશે. કોલ પોઈન્ટમાં થઈ રીસેટ બટનમાં જશે અને રીસેટ બટનમાં થઈ રિલેમાં થઈ નેગેટિવમાં એન્ટર થશે. હવે રિલેમાંથી કરંટ પસાર થતો હશે તેના કારણે શું થશે, તો આ જે પ્લંજર હશે એ બી પોઝિશન પર હશે. હવે જ્યારે આગ લાગે ત્યારે શું થશે, તો આગ લાગે ત્યારે સ્વિચના કોન્ટેક્ટ ક્લોઝ જ હશે, પરંતુ આ જે રીસેટ બટન છે એ ઓપન થશે અને એના કારણે આ રિલેમાંથી કરંટ પસાર થવાનું બંધ થશે. અથવા તો કોઈ પણ એક કોલ પોઈન્ટનો કોન્ટેક્ટ ઓપન થઈ જશે જેના કારણે રિલેમાંથી કરંટ પસાર થવાનું બંધ થશે અને જે પ્લન્જર હશે એ નીચેની તરફ આવશે. પ્લન્જર નીચેની તરફ આવશે તો આ પાથ ક્લોઝ થશે. બેટરીના પોઝિટિવમાંથી બેલમાં અને બેલમાંથી આ રીતે નેગેટિવમાં જશે, તો જેથી આપણી બેલવાળી સર્કિટ ક્લોઝ થશે અને એલાર્મ વાગશે. તો જ્યારે ફોલ્ટ થશે તો આ રીતે કામ કરે છે. એટલે સિમ્પલ યાદ રાખવાનું, એના પાથ મેં બતાવ્યા પ્રમાણે લખવાના કે શરૂઆતમાં સ્વિચ ક્લોઝ હશે તો બેટરીના પોઝિટિવ ટર્મિનલમાંથી કરંટ પસાર થઈ કોલ પોઈન્ટમાં થઈ રીસેટ બટન થઈ રિલેમાં જઈ અને નેગેટિવ ટર્મિનલમાં ફરી એન્ટર થાય છે. રિલેમાંથી કરંટ પસાર થતો હોવાથી પ્લન્જર કઈ પોઝિશનમાં હશે, બીમાં હશે, માટે કોઈ પણ પ્રકારનો એલાર્મ વાગશે નહીં. પરંતુ સપોઝ કોઈ ફોલ્ટ થયો એનો સપોઝ ફર્સ્ટ ફ્લોર પર ફોલ્ટ થયો તો અહીંયા કોન્ટેક્ટ ઓપન થઈ ગયા. કોન્ટેક્ટ ઓપન થવાના કારણે રિલેમાંથી કરંટ પસાર થવાનો બંધ થશે, જેથી પ્લન્જર નીચેની તરફ આવશે એટલે કોન્ટેક્ટ એ ક્લોઝ થશે. આ સ્વિચને ક્લોઝ જ ધારવી, હંમેશા ક્લોઝ ધારવી. હવે
એવું થશે ત્યારે પોઝિટિવ ટર્મિનલમાંથી સ્વિચમાં, સ્વિચમાંથી બેલમાં, બેલમાંથી એ કોન્ટેક્ટ થ્રુ નેગેટિવમાં એન્ટર થશે. એટલે કે બેલમાંથી કરંટ પસાર થવાના કારણે બેલ શું થશે? એનર્જાઇઝ થશે. તો આ રીતે ફાયર એલાર્મ સર્કિટ કામ કરે છે. ધ્યાન રાખજો, ફાયર એલાર્મ સર્કિટનું કામ શું છે? તો મોટી જે બિલ્ડિંગ હોય તેમાં આગ લાગે તો આપણને ફાયર એલાર્મ આપે છે કે જેથી ખબર પડે કે આગ લાગી છે. તો આ રીતે તેનું વર્કિંગ પણ તમે સમજાવી શકો છો. અને એક્ઝામમાં 4 માર્કનો પ્રશ્ન હોય તો કમ્પલસરી આ સમજાવવાનું રહેશે તો તમને વધારે માર્ક મળશે. અહીંયા જે બુકમાં થિયરી આપેલી છે એમાં ખાલી તમને ફિગરનું ડિસ્ક્રિપ્શન આપેલું છે, એનું વર્કિંગ આપેલું નથી. મેં જે પ્રમાણે સમજાવ્યું એ જ પ્રમાણે એનું વર્કિંગ ફરીથી તૈયાર કરવું. એના પછીનો પ્રશ્ન, એમસીસીબીના ફાયદા જણાવો. એમસીસીબીના ફાયદા નીચે મુજબ છે કે એમસીસીબી ફોલ્ટી કન્ડિશન સામે રક્ષણ પૂરું પાડે છે. કોઈ પણ પ્રોટેક્ટિવ ડિવાઇસ ફોલ્ટી કન્ડિશન સામે રક્ષણ પૂરું પાડે છે. એમસીસીબીની મેન્ટેનન્સ કોસ્ટ ઓછી હોય છે. એમસીસીબી કોમ્પેક્ટ હોય છે તેથી જગ્યાની બચત થાય છે. કોમ્પેક્ટ એટલે નાની હોય છે એટલે તેની જગ્યાની બચત પણ ઓછી થાય છે. એમસીસીબીને રીસેટ કરવા માટે ઓછો સમય જોઈએ છે. એમસીસીબીનો ડાઉન ટાઈમ ઓછો હોય છે એટલે કે જે બંધ રહે એ સમય એનો ઓછો હોય છે. એમસીસીબી સાથે કેટલાક મલ્ટીપર્પઝ એસેસરીઝ પણ જોડી શકાય છે એટલે બીજી એસેસરીઝ પણ જોડી શકાય છે. એમસીસીબીનો ઉપયોગ ઇલેક્ટ્રિકલ ફીડરમાં ઓવર કરંટ સામે પ્રોટેક્શન માટે થાય છે. ધ્યાન રાખજો, પૂરું નામ છે મિનિએચર કરંટ સર્કિટ બ્રેકર, એટલે ઓવર કરંટ સામે પ્રોટેક્શન માટે થાય છે. એમસીબીનો ઉપયોગ ઓવરલોડ સામે પ્રોટેક્શન માટે થાય છે. જ્યારે એમસીસીબીનો ઉપયોગ કરવામાં આવે છે ત્યારે સિંગલ ફેઝિંગની મુશ્કેલી રહેતી નથી. એમસીસીબીનો ઉપયોગ કરવામાં આવે તો સિંગલ ફેઝિંગની મુશ્કેલી રહેતી નથી. અહીંયા એમસીસીબીને લગતા ફાયદા આપેલા છે. આ પ્રશ્ન 3 માર્કમાં પૂછવાની સંભાવના હોય છે. એના પછીનો પ્રશ્ન, ડોમેસ્ટિક અને મલ્ટી સ્ટોરી બિલ્ડિંગમાં ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટોલેશન વખતે ફાયર સેફટી બાબતે ધ્યાનમાં રાખવામાં આવતા રૂલ્સ. એટલે કે જે આપણે ઘરગથ્થુ વાત કરીએ અને બહુમાળી બિલ્ડિંગ હોય મોટી, તો એમાં આપણે ફાયર સેફટી માટે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ? તો દરેક ઇક્વિપમેન્ટનું કન્સ્ટ્રક્શન, ટેમ્પરેચર રાઇઝ, કરંટ રેટિંગ, ઓવરલોડ અને પરફોર્મન્સ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ સ્પેસિફિકેશન મુજબ હોવું જોઈએ. કોઈ પણ કન્સ્ટ્રક્શનની વાત કરીએ ઇલેક્ટ્રિકલને લગતા અથવા કોઈ પણ બીજી વસ્તુ હોય તેનું હંમેશા કન્સ્ટ્રક્શન સ્ટાન્ડર્ડ પ્રમાણે જ હોવું જોઈએ. ઇન્ડિયાની વાત કરીએ તો તેમાં ઇન્ડિયન સ્ટાન્ડર્ડ પ્રમાણે હોવું જોઈએ. ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટોલેશન વર્ક લાયસન્સ ધરાવતા ઇલેક્ટ્રિકલ કોન્ટ્રાક્ટર અને સર્ટિફાઈડ સુપરવાઇઝરના માર્ગદર્શન અનુસાર કરવું જોઈએ. દરેક વ્યક્તિનું દરેક ઇક્વિપમેન્ટનું વર્કિંગ હીટિંગ, આર્કિંગ, નોઇસ અને વાઇબ્રેશન વગર કન્ટિન્યુઅસ થવું જોઈએ. એટલે કે જે પણ ઇક્વિપમેન્ટ હોય તેનું વર્કિંગ હીટિંગ એટલે ગરમ થવું ના જોઈએ, સ્પાર્ક એટલે કે આર્ક ઉત્પન્ન ના થવું જોઈએ, અવાજ ના થવો જોઈએ અને વાઇબ્રેશન એટલે કે ધ્રુજારી ઉત્પન્ન થવી જોઈએ નહીં. દરેક ઇક્વિપમેન્ટનું માઉન્ટિંગ સલામત રીતે થયેલું હોવું જોઈએ એટલે એને સલામત રીતે પ્લેસ કરેલા હોવા જોઈએ, મૂકેલા હોવા જોઈએ. દરેક ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટ, ફિટિંગ, એસેસરીઝ અને વાયરિંગના સિસ્ટમને નીચેના કન્ડિશનમાં મંજૂરી મળેલી હોવી જોઈએ. ધુમાડો, ગેસ પ્રવાહીની ઇક્વિપમેન્ટની ઉપર ખરાબ અસર, ડસ્ટ અને ફાઇબર્સ મટીરિયલની અસર, ભેજવાળી જગ્યા અને વધારે ટેમ્પરેચર, આ બધી કન્ડિશનમાં એને મંજૂરી મળેલી હોય તેવા જ ઇક્વિપમેન્ટનો આપણે યુઝ કરવો જોઈએ. દરેક ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટ, એસેસરીઝ, ઇલેક્ટ્રિકલ કેબલ વગેરે ઉપર મેન્યુફેક્ચરરનું નામ અને ટ્રેડમાર્ક જરૂરી છે. આ ઉપરાંત વોલ્ટેજ, કરંટ અને વોટ રેટિંગ પણ હોવા જોઈએ. એટલે કે તમે જે પણ ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટ યુઝ કરો છો તેની એસેસરીઝ, એનું કેબલ હોય કે કોઈ પણ વસ્તુ હોય તેના ઉપર તમે કઈ કંપનીનું યુઝ કરેલું છે તેનું નામ હોવું જોઈએ અને એનો ટ્રેડમાર્ક હોવો જોઈએ, જેથી તમને સ્ટાન્ડર્ડ પ્રમાણેની વસ્તુ મળી રહે અને વસ્તુ યોગ્ય હોય. ડુપ્લિકેટ વસ્તુ યુઝ કરશો નહીં. આ ઉપરાંત વોલ્ટેજ, કરંટ અને વોટ રેટિંગ પણ એના હોવા જોઈએ. તો આ જે છે એ ફાયર સેફટી માટે તમારે કઈ કઈ વસ્તુનું ધ્યાનમાં રાખવું જોઈએ તે પ્રશ્ન હતો. એના પછીનો પ્રશ્ન, કોમર્શિયલ કોમ્પ્લેક્સને લગતા કોઈ પણ 2 આઈ રૂલ જણાવો. એટલે કે જે કોમર્શિયલ કોમ્પ્લેક્સ હોય છે તેના માટેના કોઈ પણ 2 આઈ રૂલ લખવાના છે.
એક છે ડેન્જર નોટિસ. દરેક મીડિયમ, હાઈ અને એક્સ્ટ્રા હાઈ વોલ્ટેજ ઇન્સ્ટોલેશનમાં સપ્લાયર કન્ઝ્યુમરે સ્પષ્ટ રીતે વાંચી શકાય અને એસેસ કરી શકાય તેવી પોઝિશનમાં ડેન્જર પ્લેટ અંગ્રેજી, હિન્દી અને જે તે સ્થળની લોકલ ભાષામાં સિમ્બોલ સાથે ઇન્સ્ટોલ કરેલી હોવી જોઈએ. કોમર્શિયલ કોમ્પ્લેક્સ હોય તો તેમાં જે ડેન્જર નોટિસ હોય તો કે જે મીડિયમ હોય, હાઈ હોય અને એક્સ્ટ્રા હાઈ વોલ્ટેજ હોય. મીડિયમ વોલ્ટેજ, હાઈ વોલ્ટેજ અને એક્સ્ટ્રા હાઈ વોલ્ટેજના જે પણ ઇન્સ્ટોલેશન હોય ત્યાં સ્પષ્ટ રીતે વાંચી શકાય અને સરળતાથી જોઈ શકાય તેવી પોઝિશનમાં ડેન્જર પ્લેટ અંગ્રેજી, હિન્દી અને લોકલ ભાષા એટલે કે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતી, તો આ 3 ભાષામાં લગાવેલી હોવી જોઈએ. રાજ્ય પ્રમાણે ત્રીજી ભાષા બદલાતી રહે છે. એના પછી વાત કરીએ અર્થ ટર્મિનલ ઓન કન્ઝ્યુમર પ્રેમિસિસ. નિયમ નંબર 58 અનુસાર સપ્લાય કન્ઝ્યુમરના ઉપયોગ માટે કન્ઝ્યુમરના સ્થળે એસેસ કરી શકાય તેવી પોઝિશનમાં અર્થ કંડક્ટર પ્રોવાઈડ કરે છે. જ્યારે મીડિયમ, હાઈ અને એક્સ્ટ્રા હાઈ વોલ્ટેજ ઇન્સ્ટોલેશન હોય ત્યારે કન્ઝ્યુમરે સપ્લાયના અર્થિંગ સિવાય પોતાના સેપરેટ અર્થ ઇલેક્ટ્રોડનું ઇન્સ્ટોલેશન કરવું પડે છે. એટલે ફરીથી વાત કરીએ તો મીડિયમ વોલ્ટેજ હોય, હાઈ વોલ્ટેજ હોય કે એક્સ્ટ્રા હાઈ વોલ્ટેજ ઇન્સ્ટોલેશન હોય ત્યારે અર્થિંગ ઘણું મહત્વનું બને છે. માટે કન્ઝ્યુમરે સપ્લાયરના અર્થિંગ સિવાય પોતાના સેપરેટ અર્થ ઇલેક્ટ્રોડનું ઇન્સ્ટોલ કરવું પડે છે. એટલે જ્યારે વોલ્ટેજ વધારે હોય તો ગ્રાહકે પોતાનું સેપરેટ અર્થ ઇલેક્ટ્રોડ પણ વાપરવું જોઈએ. સપ્લાયર દ્વારા પ્રોવાઈડ કરવામાં આવેલા અર્થિંગ ટર્મિનલને મિકેનિકલ નુકસાન ન થાય તેવી સાવચેતી કન્ઝ્યુમરે રાખવી પડે છે. પછી છે કોમર્શિયલ કોમ્પ્લેક્સના એન્ટ્રન્સમાં વાપરવામાં આવતા ઇલેક્ટ્રોનિક સેફ્ટી લોક સમજાવો. એટલે કે જે કોમર્શિયલ કોમ્પ્લેક્સ હોય છે તેના એન્ટ્રન્સમાં કયા સેફ્ટી લોક વાપરવામાં આવે છે તો એ ટેકનોલોજીના એડવાન્સમેન્ટ સાથે ઇલેક્ટ્રોનિક લોકિંગ ડિવાઇસનો ઉપયોગ મેઇન એન્ટ્રન્સમાં કરવામાં આવે છે. અત્યારની કન્ડિશનમાં ઇલેક્ટ્રોનિક લોકિંગ પદ્ધતિ ડિવાઇસનો ઉપયોગ કરવામાં આવે છે. ઇલેક્ટ્રોનિક સેફ્ટી લોક અને ઇલેક્ટ્રિક કરંટ દ્વારા ઓપરેટ થાય છે. જે ઇલેક્ટ્રોનિક સેફ્ટી લોક હોય છે એ ઇલેક્ટ્રિક કરંટ દ્વારા ઓપરેટ થાય છે. ઇલેક્ટ્રોનિક લોકમાં મેગ્નેટ, સોલેનોઇડ અથવા મોટરનો ઉપયોગ કરવામાં આવે છે. ઇલેક્ટ્રોનિક લોકનું ઓપરેશન સરળ હોય છે. એટલે કે ટેકનોલોજીના એડવાન્સમેન્ટ સાથે ઇલેક્ટ્રોનિક લોકનો ઉપયોગ કરવામાં આવે છે. તેનામાં ઓપરેશન માટે શેનો ઇલેક્ટ્રિક કરંટનો ઉપયોગ થાય છે. કઈ વસ્તુ ઉપયોગ કરવામાં આવે છે તો મેગ્નેટ, સોલેનોઇડ અથવા મોટરનો ઉપયોગ કરવામાં આવે છે. તેના પ્રકાર નીચે મુજબ છે. કયા પ્રકારના લોક વાપરવામાં આવે છે તો કે ન્યુમેરિક કોડ, પાસવર્ડ, સિક્યુરિટી ટોકન અને બાયોમેટ્રિક. આ 3 પ્રકારના લોક વાપરવામાં આવે છે. 2 માર્કમાં કદાચ પ્રશ્ન પૂછાઈ શકે કે ઇલેક્ટ્રોનિક લોકના પ્રકાર જણાવો તો આ 3 પ્રકાર લખવાના રહેશે. ઇલેક્ટ્રોનિક લોકનો ઉપયોગ નીચેના હેતુ માટે કરવામાં આવે છે તો માલિકના પ્રોટેક્શન માટે, દરેક યુનિટમાં એલાર્મ સિક્યુરિટી માટે અને સિક્યુરિટીમાં વધારો કરવા માટે. જ્યારે માલિક ગેટ પર આવે છે ત્યારે પિન નંબર કીપેડમાં એન્ટર કરે છે. જો પિન નંબર સાચો ન હોય તો ગેટ ઓપન થાય છે અને કમ્પ્યુટર દ્વારા સિગ્નલ મોકલી દરેક યુનિટ અને એલાર્મ ટેમ્પરરી ડિસેબલ કરવામાં આવે છે. અહીંયા સમજાવવામાં આવ્યું છે કે જે પિન પ્રકારના હોય છે એમાં કઈ રીતે કામ કરે છે તો કે સપોઝ જ્યારે માલિક ગેટ પર આવશે ત્યારે તે કીપેડમાં પિન એન્ટર કરશે. પિન સાચો હશે તો ગેટ ઓપન થશે અને કમ્પ્યુટર દ્વારા સિગ્નલ મોકલી અને બધા જ યુનિટના જે એલાર્મ છે એ બધા ડિસેબલ કરવામાં આવશે. જો કોઈ પિન નંબર વગર ડોર ઓપન કે ક્લોઝ કરવાનો પ્રયત્ન કરે ત્યારે એલાર્મ વાગે છે અને થોડા સમય પછી સોફ્ટવેર ઓટોમેટિક રીલોક થાય છે. આમ આ સિસ્ટમ વડે કોઈ ફોલ્ટ હોય તો તેની માહિતી પણ મળે છે. ઇલેક્ટ્રોનિક લોકિંગ સિસ્ટમ 2 પ્રકારની હોય છે, જે ઘરની અંદર વાપરવામાં આવે છે તે અને જે ઘરની બહાર વાપરવામાં આવે છે તે. જો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો જેથી તમને અમારા આવનારા વિડીયોની માહિતી મળતી રહે. વિડીયોમાં બતાવવામાં આવેલી PDF વિરલ વાળંદ દ્વારા બનાવવામાં આવી છે. થેન્ક યુ.